Good morning, students. On the behalf of Sri Shivsha College, I am Amit Sanghvi. Warmly welcomes all of you. Your class department is management. Class is BBA semester 4, and subject is organizational behavior. Let's start today's session. Till today, the last lecture, we have completed 3 units, and today I am going to start last and fourth unit. Unit 4, Basic Leadership and Motivation Theories. It's our part 1. Unit 4, chotha unit no pehlo lecture chhe, etla mate main part 1 likhu chhe. Syllabus aa unit no joi rahi hai. Sauthi pehla aavshe motivational theories. Motivational theories, pehlo section. Ema be theory apne study karvani aavshe. पहलो सब पॉइंट थ्योरी एक्स एंड थ्योरी वाई और सेकंड थ्योरी अपने जो लर्न करवानी छे ये छे 1.2 एडम्स इक्विटी थ्योरी सेकंड सेक्शन अपने आ चैप्टर नु छे ये छे लीडरशिप थ्योरीज एनी अंदर लाइफ साइकिल थ्योरी ऑफ लीडरशिप फील्डर्स कंटीजेंसी थ्योरी मैनेजरियल ग्रीड concept of characteristic concept of and characteristics of transformational leadership and last one charismatic 2.5 charismatic leadership apna I unit no syllabus che start kariye today we will complete motivational theories any under sabse pehla meaning definition aur concept lesson start kariye page number 78 textbook apne use kari rahya chhe C Janaras and Company ni new edition meaning definition and concept there are some well known meaning of motivation out of which some meanings are worth nothing first the extent of drive within a person which stimulates him towards the action is termed as a motivation koi evi babat je vyakti ni andar che ane e ene prere che koi chokkas karya karva mate koi action leva mate to e koi pan babat hoy to ene tame motivation kahi sako chho koi karya karva mate vyakti ne andar thi koi vat prerti hoy ene prerna aapti hoy na mare aa karvu chhe tare motivation kehvay chhe it's an internal matter motivation is a stimulus which drives an individual to commit some actions matlab same vastu repeat thai che stimulus che ke je koi ek chokkas vyakti ne koi karya karva mate prere che motivation is a sum total of all the necessary efforts meant towards the satisfaction and accomplishment of goals as tame koi target set kera che कर कई ट्रिक यूज करते कई मेटर यूज करते कई वस्तु तो ये जे वस्तु ये यूज करे छे ने आपने मोटिवेशन तरीके ओळखले छे व्हिच फैक्टर इज रिस्पोंसिबल टू स्टिम्युलेट लिविंग बीइंग व्हिच टाइप ऑफ डिजायर्स थॉट्स एक्शंस एंड बिलीफ्स आर स्टिम्युलेटेड साइकोलॉजिस्ट हैव कंडक्टेड अ लॉट ऑफ रिसर्च ऑन ह्यूमंस एंड अदर लिविंग क्रिएचर्स एंड ऑन दैट बेसिस दे हैव ट्राइड टू एक्सप्लेन द एलिमेंट ऑफ ह्यूमन बिहेवियर दरेक व्यक्ति कोई पण कार्य करवा माटे एनी पाछळ कई तो कारण होय छे तो एनी पाछळना जे कारणो छे ए जाणवा माटे जे साइकोलॉजिस्ट मनोवैज्ञानिको छे એટલે કે ઘણા ઘણા પ્રયોગો કરેલા છે અને એ પ્રયોગોના કારણો સ્વરૂપે આપણે અલગ અલગ પ્રકારની એક સિસ્ટમેટિક થિયરી આપી છે નાઉ વી વિલ એક્ઝામિન ધ ડેફિનેશન્સ ઓફ મોટિવેશન ગિવન બાય વેરિયસ મેનેજમેન્ટ થિંકર્સ
જે મેનેજમેન્ટ એક્સપર્ટ્સ છે એક્સપર્ટ્સ છે એક્સપર્ટીઝ જેની પાસે છે એવા મેનેજમેન્ટ થિંકર્સ છે એ લોકોએ કેટલી વ્યાખ્યા આપેલી છે તમારી ટેક્સ્ટબુકમાં પેજ નંબર 79 ઉપર 6 ડેફિનેશન આપી છે એમાંથી સૌથી પહેલી લઈએ છે મિસ્ટર વિર્ગિલ કે રોનાલ્ડ Motivation is an activity of stimulating employees to perform the work as per the desire of the management. Management ઈચ્છા મુજબ તમે તમારા તમામ employees કામ કરે કામ કરતા રહે એવી રીતે એક continuous process રાખવી એને આપણે ઈ કાર્ય પ્રક્રિયાને આપણે motivation કહીએ છીએ. Selling, second definition લઈ લઈએ. Motivation means an effective desire or wish directed towards the achievement of desired goal. મતલબ આમાં કોઈ વસ્તુ અચાનક નહીં હોય બધી જ વસ્તુ પ્રી પ્લાન્ડ હશે અગાઉથી ડિઝાયર મતલબ એક સેટ કર્યો હશે કે મારા ગોલ્સ અચીવ કરવો છે તો એ ગોલ અચીવ કરો અચીવમેન્ટ માટે હું જે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરીશ ડિઝાયર વેમાં તો એને આપણે મોટિવેશન કહીએ છીએ એ પ્રોસેસ કરવા માટે જે પ્રેરણા આપે છે તો તે જ મોટિવેશન જ્યુસિયસ મોટિવેશન ઇઝ એન એક્ટિવિટી ડાયરેક્ટેડ ટુ સ્ટિમ્યુલેટ અધર્સ ઓર oneself towards performing accomplishing one's task એટલે કોઈ ચોક્કસ કાર્ય કરવા માટે તમે પોતાની જાતને અથવા બીજા લોકો જે સ્ટિમ્યુલેટ મતલબ કે તમે એને પ્રેરણા આપો છો તો એ તમામ પ્રકારનું જે દિશા સૂચન છે એને આપણે મોટિવેશન કહીશું ફિફ્થ લઈ લઈએ ડોક્ટર જ્યોર્જ આર ટેરી મારા તમારા સૌના જાણીતા મોટિવેશન ઇઝ એન ઇન્ટરનલ ડિઝાયર લેઇંગ વિધ ઇન અ પર્સન મતલબ આ એક વ્યક્તિની અંદર રહેલી આંતરિક ઈચ્છા છે which stimulates him to take effective steps કે જે એને પ્રેરણા આપે છે કોઈ ચોક્કસ પગલા લેવા માટે લાસ્ટ લીલે ઈ એફ એલ બ્રિજ સોરી મોટિવેશન મીન્સ ટુ સિક્યોર કમિટમેન્ટ ટુવર્ડ્સ અ ગ્રુપ ઓફ અ ગ્રુપ ટુ ગેટ ધેમ ટુ ફિનિશ the entrusted duties and activities and to secure effective coordination towards achievement of goals it actually detail ma apeli the definition એટલે motivation શું છે તો એક secured commitment મતલબ કોઈ વ્યક્તિ છે એને તમે બાંધો છો એ વ્યક્તિ committed થાય છે કોના માટે તો એ group કે જેમાં એને કામ કરવાનું છે જે કામ એને સોંપવામાં આવ્યું છે એક બીજા સાથે કોઓર્ડિનેશન સાથે કામ કરીને અને કોઈ ચોક્કસ ગોલ જે તમને આપ્યો છે કે આ વસ્તુ કરવાની છે આ મેઇન ગોલ છે એમાં આટલો આટલો આ વ્યક્તિ ભજવશે મતલબ દરેક વ્યક્તિ આટલું આટલું કામ પતાવવાનું છે પણ ઇન્ડિવિડ્યુઅલી કામ પોસિબલ નહીં થાય દરેક એકબીજાના કોઓર્ડિનેશન સાથે કરવાનું છે એટલે વ્યક્તિને પહેલા તો કોઈ ટાર્ગેટ આપશું એ ગોલ અચીવ કરવા માટે લોકો એકબીજા સાથે મળીને કોઓર્ડિનેશન સાથે કામ કરશે અને ઈ કામ કરવાની જે સિક્યુરિટી છે ધેટ ઇઝ મોટિવેશન જો મોટિવેશન ન હોય તો લોકો એકબીજા સાથે કામ કરે નહીં કોઓપરેટ ન કરે તો મોટિવેશન એક એવી અદ્રશ્ય વસ્તુ છે કે જેના થકી કોઈ પણ નાનાથી માંડીને મોટું કામ તમે સંપૂર્ણ કમ્પ્લીટ કરી શકો છો મોટિવેશન ઇઝ એન ઇન્ટરનલ સ્ટેટ ઇટ ઇઝ અ સાયકોલોજિકલ સ્ટેટ વિધ ઇન અ પર્સન વિચ સ્ટ્રીમ્સ ફ્રોમ the need of a person મતલબ વ્યક્તિની જરૂરિયાતમાંથી મોટિવેશન હંમેશા ઊભું થતું હોય છે એ એક આંતરિક બાબત છે અને સૌથી વધારે એક સાયકોલોજિકલ એટલે કે મનોવૈજ્ઞાનિક બાબત છે વ્યક્તિના મનને તમે ટટોળી લો છો વ્યક્તિના મનને તમે જો ઓળખી લો છો તો તમે એની પાસે વ્યવસ્થિત અને ડિઝાયર્ડ આઉટપુટ સાથે કામ કરાવી શકો છો મોટિવેશન સિમ્યુલેટ્સ અ પર્સન ટુ એક્ટ એન્ડ રિએક્ટ ઇન અ સર્ટેન મેનર સો ધેટ Maximum satisfaction can be secured. This needs their relationship can be shown below in the following figure. Textbook માં સરસ મજાનું એક figure આપેલું છે આકૃતિ આપી છે page number 80 ઉપર જેની અંદર start થાય છે need વ્યક્તિના મનમાં કોઈ વસ્તુનું જરૂરિયાત ઊભી થાય then depression behavior induces motivation and satisfaction મતલબ આજે તમને કોઈ વસ્તુની જરૂરિયાત ઊભી થશે એ જરૂરિયાતને સંતોષવા માટે તમે પ્રયત્ન કરશો તમારો બિહેવિયરમાં એ વસ્તુ દેખાશે અને જ્યારે એ કમ્પ્લીટ થશે તો તમને એક સેટિસ્ફેક્શન મળશે ફરી પાછી નવી જરૂરિયાત નવું પ્લાનિંગ નવું એક્શન
नव अचीवमेंट नव सेटिस्फेक्शन तो आखो आ सर्कल छे द बेसिस ऑफ मोटिवेशन इज नीड कोई पण मोटिवेशन नी जरूरियात हमे पायो छे मूलभूत पायो ए एनी जरूरियात छे व्यक्ति Individuals put in efforts to satisfy the needs. कोई पण व्यक्ति પોતાની જરૂરિયાતોને પૂરા કરવા માટે કોઈ ના કોઈ કામ આખો દિવસ કરતા હોય છે. Needs are at the basic of motivation. એનો પાયો ગણાય છે. The individual's activities, his behavior, etc. are decided on the basis of needs. વ્યક્તિની જરૂરિયાત, એનું કામ, એનું બિહેવિયર આ જરૂરિયાતના આધારે એ નક્કી કરશે. As per the diagram, due to deprivation of need There is a psychological tension, dissatisfaction which arises as a result. Individuals are motivated to remove such psychological tension. अच्छा मतलब तुम्हारी कोई requirement से fulfill नहीं थी तो एक demotivation तुम्हें आउसे तुम्हारी depression की condition आउसे depression में बाहर आओ मरे तुम्हें efforts करो कि ना हमारे हमारी बाहर आओ चाहे हमारे कहीं करो पड़ से कि जेती करने मरे आउसे वो अच्छी हम कर ही सकते तो in short आज साइकोलॉजिकल टेंशन छे ए तुमने मोटिवेट करसे कोई कार्य करवा माटे इंडिविजुअल्स आर मोटिवेटेड टू रिमूव सच साइकोलॉजिकल टेंशन मतलब कोई व्यक्ति छे एने कोई पण प्रकारनुं टेंशन पसंद न होय हमेशा प्रॉब्लम आवे तो व्यक्ति प्रॉब्लम केम आव्यो एम ना विचारे एने सॉल्व केम करवो एम विचारशे बराबर इफ द प्रोपोर्शनल डिझायर इज एक्सटेन्सिव देन इंडिविजुअल्स हैव स्ट्रॉंग अर्ज टू सेटिस्फाई नीड्स मतलब जेटली स्ट्रॉंग એની જરૂરિયાત હશે એટલી જ સ્ટ્રોંગલી એ પોતે પોતાના એફર્ટ્સ નાખશે થ્રુ મોટિવેશન ઇન્ક્લુડ્સ ઇન્ડ્યુસિસ સોરી થ્રુ મોટિવેશન ઇન્ડ્યુસિસ બિહેવિયર્સ ડિસેટિસ્ફેક્શન કેન બી રિમૂવડ એન્ડ સેટિસ્ફેક્શન કેન બી અચીવ એટલે તમે મોટિવેશન દ્વારા તમારા બિહેવિયરમાં તમારા જે ઓલામાં ડિપ્રેશન અથવા ડિસેટિસ્ફેક્શન આવ્યું છે એને તમે રિમૂવ કરો છો અને સેટિસ્ફેક્શનને અચીવ કરી શકો છો ઇન ધ વર્ડ્સ ઓફ એસી સ્મિથ There is a direct relationship between individuals' motivation and work satisfaction. आज व्यक्ति की motivation और work satisfaction बनने वाले सीधो जो संबंध छे. Same page number 80, second paragraph. If the need of the employees are satisfied through their efforts, then their morale and enthusiasm level reigns high. जो व्यक्ति छे इन्हों जो क्या पर requirements छे जो प्रयत्न efforts के रचन अगर ऐसे संतोष आए छे. તો એનો મોરાલ અને એનો એન્થુઝિયાઝમ બંનેનું લેવલ છે હંમેશા હાઈ રહેશે ન્યુ ડિઝાયર્સ આર સ્ટીમ્ડ એન્ડ એક્ટિવેટેડ નવી ફરી પાછી બીજી જરૂરિયાત ઊભી થશે અને ફરી પાછું વ્યક્તિ કામ કરવા પ્રેરાશે ઇન ધીસ મેનર ધ વ્હીલ ઓફ મોટિવેશન ગોઝ ઓન કન્ટિન્યુઅસલી અને આ રીતે અહીંયા જે ઇમેજ આપી છે સર્ક્યુલર એટલા માટે આપી છે કે આ પ્રોસેસ હંમેશા ચાલુ જ રહેશે એ પ્રોસેસ ક્યારેય અટકવાની નથી નેક્સ્ટ પેરા એન્ડ લાસ્ટ પેરાગ્રાફ Successful managers provide motivation to the employees. They try to satisfy their needs and thus provide them with the desired level of need motivation. If stimulus is not granted to the employee in context within the need of employee, then the effectiveness of incentives and motivators are reduced. અહીંયા તમને જે કઈ પણ મોટિવેશન ના પાર્ટ રૂપે જે કઈ પણ ઓફર આપવામાં આવી છે એ તમારી જરૂરિયાત નહીં હોય તો તમે કામ એટલું ઇન્ટરેસ્ટ થી કેટલા ડેડિકેશન થી કરશો નહીં ધ સ્ટ્રોંગર ડિઝાયર ઓફ નીડ હાયર વુડ બી ધ મોટિવેશન લેવલ જેટલી તમારી કોઈ કાર્ય વસ્તુ મેળવવાની જરૂરિયાત જેટલી વધારે એટલી શિદ્દતથી તમે કામ કરવા પ્રેરાશો ધ નીડ ઓફ એમ્પ્લોયીઝ પ્રોવાઇડ્સ મોટિવેશન અબાઉટ ધેર બિહેવિયર અને વ્યક્તિની જરૂરિયાતને આધારિત તમે એનો બિહેવિયર નક્કી કરી શકશો કોઈની જરૂરિયાત ઓછી હોય તો એ ઓછા ડેડિકેશનથી કામ કરશે કોઈની જરૂરિયાત વધુ હોય તો એ વધારે મહેનતથી કામ કરશે પેજ નંબર 81 ઇટ હેઝ બીન સ્ટેટેડ ઇન ધ બુક્સ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સાયકોલોજી ધ સ્ટડી ઓફ વર્કર નીડ્સ એટ ઇઝ એટ ધ સેન્ટર એન્ડ દે આર ઇનેવિટેબલ ઇફ સાઉન્ડ રિલેશન્સ હેવ ટુ બી એસ્ટાબ્લિશ્ડ બિટવીન ધ વર્કર્સ એન્ડ ધ મેનેજમેન્ટ અને મતલબ અહીંયા એક્ઝામ્પલમાં આપ્યું છે કે ઇન્ડસ્ટ્રીયલ સાયકોલોજીની બુકની અંદર એક સ્ટેટમેન્ટ કોટ આપેલું છે કે વર્કર લોકોની જે વર્કર કામ કરતા હોય ઇન્ડસ્ટ્રીમાં મજૂરો એમની જરૂરિયાત છે એ હંમેશા મેનેજમેન્ટે જાણીને રાખવી પડે નોલેજમાં હોવી જોઈએ જેથી કરીને મેનેજમેન્ટ અને વર્કર વચ્ચેના રિલેશન્સ છે એ સ્મૂધલી મેન્ટેન થાય
Manager try to understand and study the need of and behavior of the employees and accordingly provide motivation to the employee. આજે તમને તમારા લોકોની રિક્વાયરમેન્ટ ખબર હશે, નીડ ખબર હશે, તો તમે એના આધારે એમને મોટિવેશન આપી શકશો કે તમે આ કામ કરશો તો તમને સામે આ વસ્તુ મળશે જે તમારી જરૂરિયાતને સેટિસ્ફાય કરે છે. ટોપિક નંબર 2.1.2 પ્રિન્સિપલ્સ ઓર થિયરીઝ ઓફ મોટિવેશન. Theories have sorry, there have been many researchers conducted on motivation. અલગ અલગ research motivate મતલબ કરવામાં આવ્યા છે, conduct કરવામાં આવ્યા છે motivation માટે. Many psychologists have played an important role and they have valuably contributed towards the achievement. તો અહીંયા આપણને આ થિયરીમાં અલગ અલગ જે સફળતાઓ મળી છે એમાં ઘણા બધા અલગ અલગ જે સાયકોલોજીસ્ટ છે, મનોવૈજ્ઞાનિકો, એ લોકોનું યોગદાન છે, એ લોકોએ ખૂબ મહત્વનો ભાગ ભજવ્યો છે. ધ ઇમ્પોર્ટન્ટ principles or theories of motivations are as follows. જે નીચે મુજબ છે થિયરી બધી. Human behavior is complex in nature. વ્યક્તિનો વર્તન હંમેશા એક complicated topic રહ્યો છે. In terms of need, behavior, action, process. Different motivation theories place emphasis on these elements in a different perspectives. તો અહીંયા એક chart મેં ટેક્સ્ટબુકમાં આપેલો છે જે મેં અહીંયા નથી મૂક્યું, બહુ ઇઝીલી આપ્યું છે, સારો છે, સમજાયો પોઈન્ટ્સ છે બધા. અને આ ખાલી આટલી નાની ઇમેજ જ છે, આની ડિટેલમાં આગળ નથી જોવાનું, એટલા માટે મેં સ્ક્રીન પર મૂક્યું નથી. તમારામાં પેજ નંબર 81 પર આપેલું છે મોટિવેશન થિયરીઝ. એમાં પહેલું સેક્શન છે નીડ ઓર કોન્ટેક્ટ બેઝ થિયરીઝ, સેકન્ડ છે કોગ્નિટિવ થિયરીઝ ઓર પ્રોસેસ થિયરી, અને થર્ડ આપ્યું છે બિહેવિયરલ થિયરી. તો પહેલું નીડ અથવા કન્ટેન્ટ બેઝ જે થિયરી છે એમાં નીડ હાયરાર્કી થિયરી, જે મેસ્લોની થિયરી તમે શીખી ગયા છો, નવા સિલેબસ પ્રમાણે જો નીકળી ગયો તો ખ્યાલ નથી, બાકી જૂના સિલેબસમાં આખું યુનિટ તમારે સેમેસ્ટર 1 માં આવતું હતું, 1 એન્ડ 2 માં એટલે બીબીએ યર 1 માં, ફર્સ્ટ યર ઇફ એબીબીએ માં. મેસ્લોની થિયરી 5 સ્ટેપ એને આવતા હતા, બેઝિક નીડ જેમાં રોટી કપડા મકાન કહેવાય, અને એવી 5 અલગ અલગ લેવલની નીડ હતી, તમે 12th માં પણ કદાચ શીખી ગયા હશો. સેકન્ડ છે 2 ફેક્ટર થિયરી, એમાં ફેડરિક હેર્ઝબર્ગની થિયરી હતી. થર્ડ છે ERG થિયરી, ક્લેટોન એડફ્રેડે આપેલી છે, અને ફોર્થ આપી છે એક્વાયર્ડ નીડ થિયરી, ડેવિડ સી મેકક્લેલેન્ડે. નેક્સ્ટ સેકન્ડ કેટેગરી આવે છે કોગ્નિટિવ થિયરીઝ, એમાં પ્રોસેસ થિયરી છે, એમાં પહેલી છે એક્સપેક્ટેન્સી થિયરી, એક્સપેક્ટેન્સી થિયરી એ આપેલી છે વિક્ટર રૂમ પોર્ટર એન્ડ લોવરે. ઇક્વિટી થિયરી સેકન્ડ છે, એ આપી છે જે સ્ટેસી એડમ્સે. સી છે ગોલ સેટિંગ થિયરી, એ લોક એન્ડ લેનમેન આપેલી છે, અને ફોર્થ છે રેઇન્ફોર્સમેન્ટ થિયરી, એ BF સ્કિનરે આપેલી છે. બિહેવિયર થિયરી છે, એમાં થિયરી X એન્ડ થિયરી Y મેક ગ્રેગોરે આપેલી છે, અને થિયરી Z છે એ OT આપેલી છે. તો આ અલગ અલગ થિયરીનું લિસ્ટ છે. આપણે સિલેબસના પાર્ટ તરીકે આપણે જે લર્ન કરવાની છે એ છે થિયરી X એન્ડ થિયરી Y. સૌથી પહેલા આપણે આ લર્ન કરવાની છે, તો લેટ્સ સ્ટાર્ટ ઇટ. થિયરી X એન્ડ થિયરી Y. તો સૌથી પહેલા એનું ઇન્ટ્રોડક્શન લઈ લઈએ, પેજ નંબર 82 પર આપેલું છે. પ્રોફેસર ડોક્ટર ડોગલસ મેકગ્રેગોર પ્રેઝન્ટેડ ટુ થિયરીઝ, થિયરી X એન્ડ થિયરી Y, બેઝડ ઓન હિઝ રિસર્ચ એન્ડ એક્સપિરિયન્સીસ એન્ડ ડિસ્કસ્ડ ઇટ ઇન ડિટેલ. અહીંયા આગળ જતા તમને આ વસ્તુ ડિટેલમાં જાણવા મળશે. ઇટ ઓપન અપ અ ન્યૂ એવન્યુ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ, બોથ ઓફ ધેમ રિસીવ્સ અ રિસાઉન્ડિંગ રિસ્પોન્સ. એટલે અહીંયા એક જ વ્યક્તિ છે જેને અલગ અલગ એક્સપેરિમેન્ટ કર્યા અને બે અલગ અલગ કેટેગરી નક્કી કરી, થિયરી X અને થિયરી Y. Behind every managerial decision or task, there are specific presumptions about the human nature and human behavior. આજે કોઈ પણ ટેકનિકલ મેનેજરિયલ કામ તમે સોંપો છો કે સ્ટાર્ટ કે એનું પ્લાનિંગ કરો છો, તો એની પાછળ ક્યાંક જે મેનેજરિયલ પર્સોનલ છે એની કંઈક માનસિકતા હોય છે, બરાબર, ફિક્સ. તો એ જે હ્યુમન નેચર અને બિહેવિયર માટેની જે એની અગાઉથી ધારેલી ધારણાઓ છે, પ્રેઝમ્પશન્સ, એ શું છે? તો થિયરી X એન્ડ થિયરી Y આર સર્ચ પ્રેઝમ્પશન્સ, એટલે આ બે અલગ અલગ પ્રકારની ધારણાવાળી થિયરી છે. થિયરી X એ અલગ ધારણા ધરાવે છે, થિયરી Y છે અન્ય બીજી ધારણા ધરાવે છે. વિચ આર ડિરાઇવડ ફ્રોમ ડોક્ટર મેકગ્રેગોર્સ એક્સપિરિયન્સ. અકોર્ડિંગ ટુ ડોક્ટર Gregor, managers or officers adopt any one of the above two theories and accordingly decides the way to get the work done from the employees and motivate them. તો અહીંયા જે મેકગ્રેગોર છે ડોક્ટર,
એમને પોતાના અનુભવ અને એક્સપેરિમેન્ટના બેઝ ઉપર આ બે થિયરી નક્કી કરી છે. એટલે મેનેજર આ બેમાંથી કોઈ પણ એક થિયરી વાળા જ માઇન્ડસેટ ધરાવતા હોય છે અને એના અકોર્ડિંગલી એ ડિસિઝન લે છે કે લોકો એટલે કે એમ્પ્લોયીઝ પાસેથી સબોર્ડિનેટ પાસેથી કઈ રીતે કામ કરાવવું. થિયરી એક્સ ઇઝ કન્વેન્શનલ પ્રઝમ્પશન્સ ઓફ મેનેજરિયલ કંટ્રોલ એન્ડ ડાયરેક્શન્સ. ધ મેનેજર હુ એડોપ્ટ્સ થિયરી એક્સ ડિસાઇડ્સ હિઝ બિહેવિયર ટુવર્ડ્સ હિઝ સબોર્ડિનેટ્સ એન્ડ અસિસ્ટન્ટ કીપિંગ ઇન વ્યૂ ઓફ ધ ફોલોઇંગ પ્રઝમ્પશન્સ. તો જે વ્યક્તિ થિયરી એક્સ માં માને છે એવા મેનેજર્સ એ નીચે આપેલી ધારણાઓને ધ્યાનમાં રાખીને લોકોના બિહેવિયરને ઓબ્ઝર્વ કરે છે અને પોતે એના માટેનું એક્શન લે છે. તો પ્રેઝમ્પશન્સ લઈ લઈ પેજ નંબર 82 પર જ આપેલું છે. ફોલોઇંગ આર ધ પ્રેઝમ્પશન્સ ઓફ થિયરી એક્સ. ફર્સ્ટ પોઈન્ટ, એન એવરેજ એમ્પ્લોયી વર્કિંગ ઇન અ ગિવન એન્ટરપ્રાઇઝ હીઝ હેઝ ડિસલાઇક ફોર વર્ક એન્ડ ટ્રાઇઝ ટુ અવોઇડ ઇટ એઝ ફાર એઝ પોસિબલ. હવે જુઓ, એક સિમ્પલ તમને એક્ઝામમાં તૈયારી કરવી હોય તો એક થિયરી સમજાવું તમને, શોર્ટ ટ્રીક. જે કાંઈ પણ થિયરી એક્સના પ્રેઝમ્પશન્સ છે ને એના ઓપોઝિટ જ થિયરી વાયમાં આવશે. થિયરી એક્સ નું જો કોન્સેપ્ટ તમારે ક્લિયર થઈ ગયો તો થિયરી વાય નું તમે ઓટોમેટિક યાદ રાખી શકશો. પહેલો ધારણા કઈ કીધી છે કે નોર્મલી એવરેજ એમ્પ્લોયી છે સંસ્થામાં એ એવી મેન્ટાલિટી વાળા છે કે એમને કામ કરવામાં રસ નથી. હેઝ ડિસલાઇક ફોર વર્ક, બરાબર, એન્ડ ટ્રાઇઝ ટુ અવોઇડ ઇટ એઝ ફાર એઝ પોસિબલ. અને કામ ન કરવાના એ લોકો બહાના શોધતા રહે છે. એટલે આ એક્સ થિયરીમાં એવા એમ્પ્લોયીની વાત થાય છે કે તમે જ્યાં સુધી એમને કામ કહેશો નહીં ને ત્યાં સુધી એ લોકો કરશે. ઓકે, સેકન્ડ પોઈન્ટ, એમ્પ્લોયી ઇઝ રિક્વાયર્ડ ટુ બી ડિરેક્ટેડ બાય ધ ફિયર્સ ઓફ સુપરવિઝન, ડિસિપ્લિન, કંટ્રોલ એન્ડ પનિશિંગ સ્ટેપ્સ ફોર અકમ્પ્લિશિંગ ધ ઓબ્જેક્ટિવ ઓફ ધ એન્ટરપ્રાઇઝ. ઓફકોર્સ ધે આર એમ્પ્લોયીઝ, ધે વિલ વર્ક. એવું નથી કે એ લોકો કામ નહીં કરે, પણ એક પહેલી પ્રઝમ્પશન છે કે એ લોકો સેલ્ફ ઇન્વોલ્વમેન્ટ એમનું ઝીરો હશે, સામેથી કઈ નહીં કરે. એટલે એમને તમારે ફોર્સફુલી કરાવવું પડશે, મતલબ તમારે એમને કઈક બીક રાખવી પડશે. તમારી બીક એમના ઉપર હોવી જોઈએ, સુપરવિઝનની હોઈ શકે, ડિસિપ્લિનના રૂલ્સ હોવા જોઈએ, કંટ્રોલ તમારો એટલો હોવો જોઈએ, અથવા પનિશિંગ સ્ટેપ્સ કે ભાઈ તમે આમ કરશો તો તમને આમ થશે, આ નહીં કરો તો તમને આ પનિશમેન્ટ થશે. તો એવો એક ફિયર, એક બીક એમના ઉપર તમારે રાખવી પડશે અને અંડર ધેટ ફિયર they works only, અને માત્ર એ ફિયર ની નીચે જ એ લોકો કામ કરશે. ફિયર નહીં હોય તો એ લોકો બિંદાસ થઈ જશે, કામ કરવાની ના પાડશે, તમે કામ નહીં કરી, અથવા ડાયરેક્ટલી ના નહીં પાડે પણ ગલ્લા ગલ્લા કરે, રીઝન્સ આપે કે ના અમારે કામ કરવાની ઈચ્છા નથી. તો ઇન શોર્ટ, પહેલો પોઈન્ટ કે they have dislikes, સેકન્ડ પોઈન્ટમાં એવું કીધું તો તમારે કંઈક ફિયર નું કન્ટેન્ટ હોવું જોઈએ, કોઈક વસ્તુની બીક એ લોકોને હોવી જોઈએ કે જેથી કરીને એ લોકો કામ કરે. થર્ડ પોઈન્ટ, એન એવરેજ એમ્પ્લોયી હેઝ of the enterprise desires to get direction and avoid responsibility. 80% average employee je hoy che e eva seva mindset wala ke samethi ne ke chalo hu aa karis mari rite tam mara par chhod do atla time ni andar hu tamne complete kari rakhis. e tame jare au commitment aapo chho to tame bandhai jao chho, responsibility tame lidhi koray, par avi responsibility levani koi j taiyari theory x wala loko ne nathi hoti. e loko evu vichare che ke jo hu aa jawabdari leis ane puri nahi karu to મને નેગેટિવ એના રિએક્શન્સ મળશે. એટલે એ લોકો કામ કરશે પણ જવાબદારી સાથે નહીં. એ લોકો એમ કહેશે કે તમે કઈ છી, તમે કીધું એ પ્રમાણે આટલું કર્યું, સારું થાય તો વાંધો નથી, ખરાબ થાય તો તમે કીધું એટલે અમે આ કર્યું. એટલે કોઈ રિસ્પોન્સિબિલિટી એ લોકો નહીં લે. ઓકે, અવોઇડ કરશે. હા, તમે કામ સોંપશો, એમ્પ્લોયીઝ છે, કામ ન કરતો તમે એને કાઢી જ નાખો. એટલે એ લોકો કામ કરશે પણ તમે કોને એમ, મતલબ તમામ વસ્તુનું રીઝન શું, તો કે ભાઈ તમે કીધું એટલે અમે આમ કર્યું, તમે કીધું એટલે આમ કર્યું. ઓકે, નેક્સ્ટ, એન ઇન્ડિવિડ્યુઅલ ગેટ સેટિસ્ફાઈડ બાય ફુલફિલિંગ ઇઝ લોઅર લેવલ રિક્વાયરમેન્ટ લાઈક ફિઝિકલ નીડ એન્ડ સેફ્ટી નીડ એન્ડ ઇઝ નોટ સો સિરિયસ અબાઉટ ધ હાયર લેવલ રિક્વાયરમેન્ટ લાઈક સેલ્ફ રેકોગ્નિશન એન્ડ સેલ્ફ અચીવમેન્ટ. માસ્લોની થિયરી તમે અત્યારે તો નથી શીખા, પણ તમારે માસ્લો ગુજરાતી જો ભણતા હોય તો માસ્લોની થિયરી આવતી હતી, તો એમાં પાંચ પ્રકારની જરૂરિયાતો હતી, બરાબર. બેઝિક નીડ એટલે રોટી કપડા મકાન, પછી એથી આગળ જાઓ એટલે સેફ્ટી નીડ આવે, એટલે વ્યક્તિ પોતાની સેફ્ટી વિચારે એવા કામ જ સિલેક્ટ કરશે કે જેમાં જોખમ ઓછું હોય અથવા જેમાં સેફ્ટી વધારે હોય. તો અહીંયા એવું કહે છે કે જે પાંચ લેવલ આપ્યા હતા ને એમાંથી 80% આ થિયરી એક્સ વાળા માઇન્ડસેટ વાળા એમ્પ્લોય એવા હશે કે એ લોકો માત્ર ને માત્ર પહેલા કે બીજા લેવલ કે ત્રીજા લેવલ સુધી જશે ને એટલે પૂરું, હવે આપણે વધારે એફોર્ટ્સ કરવા નથી. મતલબ એમની લોઅર લેવલ ની જે
ફિઝિકલ નીડ અને સેફટી નીડ જે રિક્વાયરમેન્ટ છે એ ફૂલફિલ થાય એટલે એ લોકો આગળ વધારે ઇન્વોલ્વમેન્ટ નહીં કરે અને જે આગળ જતા જે એ લોકોને સેલ્ફ રેકગ્નિશન અને સેલ્ફ અચીવમેન્ટ મતલબ તમે એક રોલ મોડેલ થઈ જાઓ લીડરશિપ ક્વોલિટી હોય એ લેવલ સુધી એ લોકો પહોંચશે નહીં એ લોકો માઇન્ડસેટ જ એવું નહીં હોય કે એ લોકો એરિયા સુધી પહોંચે ફિફ્થ વન એન એવરેજ એમ્પ્લોય ઇઝ અગેન્સ્ટ ચેન્જ હી નાઈધર વિશિસ ચેન્જ નોર વેલકમ્સ ઇટ મતલબ એક ઘેરથી વર્ષો જૂની રીતેથી કામ ઘાયલું આવતું હોય કરતા હોય એ જ પ્રમાણે થાય કાંઈક નવું ચેન્જ આવે ને તો એ લોકો હેઝિટેટ થઈ જાય એ લોકો હાઇપર થઈ જાય લોકો ઈચ્છશે પણ નહીં અને એક્સેપ્ટ પણ નહીં કરે કોઈ પણ પ્રકારનો નવો ચેન્જ તો આ છે થિયરી એક્સ ની ધારણાઓ આગળ જોઈએ ફ્રોમ ધ અબવ પ્રેઝમ્પશન્સ ઓફ થિયરી એક્સ ઇટ ઇઝ રિવીલ્ડ ધેટ ઇટ ઇઝ બેઝ્ડ ઓન કન્વેન્શનલ બિલીફ ધેટ ધ હ્યુમન બીંગ ઇઝ બેઝિકલી લેઝી અવોઇડિંગ વર્ક બાય નેચર હી વર્ક્સ ઓનલી ઇફ હી હેઝ અ ફિયર ઓફ પનિશમેન્ટ એઝ પર ધીસ પ્રેઝમ્પશન્સ ફિક્સિંગ ધ ક્વોન્ટમ ઓફ વર્ક ટુ બી done in a day as well as control related to production are essential matlab ahiya a theory x eto eva logo ke je logo jate initiative leva vala nathi emne tame kaam sopso to kaam karse athva koi pressure na under me loko kaam karva ready hase willingly e loko itse nahi to give motivation to the employee the provision of rewards is not sufficient ahiya ama tame koi vyakti ne reward apso ke loko ne reward ni ichcha nahi હા કોઈ વસ્તુની બી કરશે તો લોકો કામ કરશે બરાબર એઝ પર થિયરી એક્સ ધ પ્રોમિસ ઓફ રિવોર્ડ ઇઝ નોટ કેપેબલ ઓફ રિમૂવિંગ ધ બેઝિક ડિસલાઇક ફોર ધ વર્ક મતલબ તમે કોઈ વસ્તુનું પ્રોમિસ આપશો કે તમે આમ કરશો તો તમને આમ મળશે તો એનાથી જે વ્યક્તિની કામ ન કરવાની ઈચ્છા જે છે કામ કરવાની અનિચ્છા એને તમે ઈચ્છામાં ફેરવી શકશો નહીં ફોર મેન્ટેનિંગ પ્રોપર સ્ટાન્ડર્ડ ઓફ પ્રોડક્શન દે આર રિક્વાયર્ડ ટુ બી સેટન્ડ with the weapon like termination of service also અને ક્યારેક એ લેવલ સુધી પણ જવું પડે કે તમારે એમને ત્યાં સુધી ને બી આપવી પડે કે તમે આ કામ નહીં પતાવો તો તમને નોકરીમાંથી છૂટા કરવામાં આવશે the low level of motivation found in an average employee is due to lack of ambition in them which most of them are habituated to carry out work as per instructions like hub or ship મતલબ કેને કેવલા ટોળામાં જતા હોય જેમ બધા જતા હોય એ પ્રમાણે બિઝ લેવાને એ પ્રમાણે કામ કરવાનું ઇન્ડિવિડ્યુઅલ અલગથી કંઈક નવું કરવાનું આમાં આવશે નહીં એ લોકોને અંદરથી જ કોઈ જાતની ઈચ્છા નહીં હોય કંઈક નવું કરવાની નવું શીખવાની કે આગળ વધવાની ઇવન ઇફ વી કીપ અસાઇડ ધ ટ્રુથ અબાઉટ થિયરી એક્સ એન્ડ ઇટ્સ ઇન્ટરપ્રિટેશન ઇટ્સ પ્રેઝમ્પશન્સ પ્લે એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ફોર્મ્યુલેટિંગ ધ મેનેજર સ્ટ્રેટેજી એન્ડ પોલિસી હવે તમે થિયરી એક્સની જે બાબત છે વાસ્તવિકતા એને સાઈડમાં રાખો પણ આ જે પાંચ પ્રેઝમ્પશન્સ લીધા છે એ ખૂબ મદદરૂપ થાય છે અને મહત્વનો ભાગ ભજવે છે કોઈ પણ પ્રકારના મેનેજમેન્ટ ની સ્ટ્રેટેજી અથવા પોલિસીને બનાવવામાં વિચ ઇઝ એન ઇનડિસ્પ્યુટેબલ ફેક્ટ જે ખરેખર સાચી હકીકત છે વી હેવ ટુ એક્સેપ્ટ ઇટ ધ પોલિસી ડિપેન્ડ મોર ઓન સેલરી એન્ડ સિક્યોરિટી ઓફ ધ જોબ મતલબ જે બેઝિક નીડ તમારી છે એના ઉપર આખી થિયરી છે ડિપેન્ડ રહે છે લોકો એના માટે જ કામ કરવા તૈયાર રહેશે ઓફકોર્સ ઇટ ઇઝ નોટ સોરી ધ પોલિસી ડિપેન્ડ્સ મોર ઓન સેલેરી એન્ડ સિક્યોરિટી ઓફ ધ જોબ સેલેરી એન્ડ જોબ રિક્વાયરમેન્ટ રિલેટેડ ટુ મટીરિયલ એન્ડ સેફગાર્ડિંગ એટલે અહીંયા વાત થઈ એ પ્રમાણે સેલેરી એન્ડ જોબ પ્લેઝ સિક્યોરિટી પ્લેઝ ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ફુલફિલિંગ ધ એમ્પ્લોયઝ બેઝિક રિક્વાયરમેન્ટ રિલેટેડ ટુ મટીરિયલ એન્ડ સેફગાર્ડિંગ The employee's basic requirement relates to material and of course it is not able to fulfill its high level requirement like designation prestige responsibility achievement matlab third fourth fifth level ni to vaat j nahi aavti ke tame koi aka panch che to panche panch ma thi tame leader tarike tari aao barabar designation ma tamari promotion thai tame ક્લર્ક છો તો ક્લર્ક તરીકે જ કામ કરશો પછી તમે સિનિયર ક્લર્ક તરીકે મેનેજર તરીકે જવાની તમારી કોઈ જ મનમાં ઈચ્છા હશે નહીં ક્યાં તો ઓફકોર્સ ઇટ ઇઝ નોટ એબલ ટુ ફુલફિલ ઇટ્સ હાઈ લેવલ રિક્વાયરમેન્ટ લાઈક ડેઝિગ્નેશન પ્રેસ્ટીજ રિસ્પોન્સિબિલિટી અચીવમેન્ટ મોર ઓવર એઝ પર ધીસ થિયરી ધ બેનિફિટ્સ એક્સટેન્ડેડ ટુ ધ એમ્પ્લોઈઝ આર સચ ધેટ હી કેન make use of it only after he has given up his work hence his requirement during his work tenure remains unsatisfied
Consequently, the pressure working becomes a boring and like a punishment. So the employee tries to avoid his work. This is believed by Dr. McGregor. Those managers who adopt this theory have to carry out decision-making and policy formulation, keeping in view about five presumptions. In short, કહેવાય એવું માંગે છે કે થિયરી એક્સ વાળી વ્યક્તિઓ એવી છે કે જેમને બહુ આગળ વધવું, એઝ અ લીડર તરીકે કામ કરવું કે એવું કોઈ પદ મેળવવું સંસ્થામાં કે જ્યાં ઓર્ગેનાઇઝેશનમાં કામ કરે છે, એવું એમનો કોઈ ઈરાદો હોતો નથી. અને આ પ્રકારના માણસો પાસે કામ કરાવવા એકમાત્ર બીક કોઈ વસ્તુની ઈ એક જ હથિયાર ગણાશે એની પાસે કામ કરાવવા માટે. Presenting the above theory, McGregor has said that it is not that that is only correct theory, but by studying human behavior, in many of the industries of America, above conclusions can be applied, and to the extent the theory is correct. No doubt, perfect a theory nothing. પણ અમુક સુધી આ થિયરી છે અને અમેરિકા અને ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં એમને આ બધા એક્સપેરિમેન્ટ કર્યા છે, હ્યુમન જે બિહેવિયર છે એનો ઓબ્ઝર્વ કર્યો છે, સ્ટડી કર્યો છે અને એના આધારે આ થિયરી એમને આપી છે. ઓન ધ બેસિસ ઓફ હ્યુમન ઓરિએન્ટેડ ટ્રેન્ડ્સ એન્ડ સાયન્ટિફિક રિસર્ચીસ, ડોક્ટર મેકગ્રેગોર હેઝ પ્રેઝન્ટેડ થિયરી વાય. બેસિસ વાઇઝ થિયરી એક્સ સાયન્ટિફિકલી દે આર ઓલ્સો ધ પ્રઝમ્પશન્સ about behavior and nature of human beings working in industry. According to Dr. McGregor, it can be said that human behaviors and natures can be in contrast to what is presented in theory X. Theory Y is the formal presentation where human being is shows a sincere and having a liking for work. તો હવે જેમ આપણે થિયરી એક્સ ના પાંચ પ્રઝમ્પશન જોયા, હવે એક્ઝામ માં તમે લખો તો આમાં કેટલું બધું આવ્યું છે, તો તમારે થિયરી એક્સ અને થિયરી વાય નું પેલા ઇન્ટ્રોડક્શન લઈ લેવાનું, પાંચે પાંચ પ્રેઝમ્પશન્સ ખાસ લખવાના. પેજ નંબર 83 માં જે પેરેગ્રાફ આપ્યો છે સમજૂતી માટે છે, બાકી પ્રેઝમ્પશન્સ પાંચ લખો એટલે એ ઇનફ ગણાશે અને એના પછીનો પેરેગ્રાફ છે એમાંથી થોડું કન્ટેન્ટ લઈ લેવાનું. આગળ વધીએ પ્રેઝમ્પશન્સ ઓફ થિયરી વાય ઉપર. ફોલોઈંગ આર ધ પ્રેઝમ્પશન્સ ઓફ થિયરી વાય. સેકન્ડ પોઈન્ટ, ધારણા. જો મેં અગાઉ પણ કીધું હતું થિયરી એક્સ માં જે કઈ પણ ધારણા આપી છે, પ્રેઝમ્પશન્સ આપ્યા છે, એની ઓપોઝિટ થિયરી વાય છે. મતલબ થિયરી એક્સ માં શું કીધું કે લોકો છે ને કામ કરવામાં રસ નથી હોતો, આમાં શું કીધું ધ એમ્પ્લોયી હેઝ નેચરલ લાઇકિંગ ફોર વર્ક એન્ડ હી ઇઝ એબલ ટુ ડિરાઇવ સચ પ્લેઝર વિચ કેન બી ડિરાઇવ ફ્રોમ સ્પોર્ટ્સ એન્ડ રિલેક્સેશન. મતલબ અહીંયા થિયરી એક્સ માં એવું કીધું હતું કે વ્યક્તિને કામ પ્રત્યે અણગમો હોય છે, ડિસલાઇકિંગ, જ્યારે થિયરી વાય માં એવું કહે છે કે આમાં એવી વ્યક્તિઓ કામ કરતી હોય છે કે એમને એમના ચોઇસનું કામ થતું હોય છે અને તમારે કેવું ન કરતું તમે કામ કરો, એ લોકો કામ કરે છે અને કામ કરવામાં જ એમને એટલું બધું આનંદ મળે છે, એટલું બધું એન્જોયમેન્ટ મળે છે જેવું એ કોઈ મનપસંદ એક્ટિવિટી કરતા હોય, કોઈ સ્પોર્ટ્સ રમતા હોય, ક્યાંક ફરવા ગયા હોય, રિલેક્સેશન મૂડમાં હોય અને એમાં એમને જે રિલેક્સેશનની ફિલિંગ આવતી હોય એ જ ફિલિંગ એમને કામ કરવાથી આવે છે. મતલબ થિયરી એક્સમાં એવું છે કે એમને કામ કરવામાં કંટાળો આવે છે, એમને કામ કરવા માટે અણગમો છે, જ્યારે થિયરી વાયમાં એવું કહે છે કે અહીંયા વ્યક્તિને કામ કરવામાંથી જ સેટિસ્ફેક્શન મળે છે અને કામ કરવા માટે એને કોઈ જ પ્રકારની બીક રાખવાની જરૂર હોતી નથી, કામ કરવા માટે એ હંમેશા તત્પર હોય છે. અને પહેલો પોઈન્ટ એ કે એને ડિસલાઇક છે નહીં, લાઇકિંગ છે. સેકન્ડ પોઈન્ટ, એક્સટર્નલ કંટ્રોલ્સ એન્ડ ફિયર્સ ઓફ પનિશમેન્ટ આર નોટ ધ ઇમ્પોર્ટન્ટ ટૂલ્સ ફોર અકમ્પ્લિશિંગ ઓબ્જેક્ટિવ. મતલબ પહેલા થિયરીમાં આપણે સેકન્ડ પોઈન્ટ એ કીધું હતું કે કદાચ પોઈન્ટ ઉપર નીચે હોઈ શકે પણ છે એનું ઓપોઝિટ જ, કે લોકો પાસે કામ કરવા માટે કંઈક તમારે એને બીક રાખવી પડશે, અહીંયા એવું નથી. એટલે એ જે ટૂલ હતું ને સાધન બીકનું મેનેજર પર્સનલ પાસે, અહીંયા ચાલશે બરાબર, તલવાર કરી પણ ધારો અહીંયા નહીં ચાલે. કારણ શું? લોકો કામ કરવાના જ છે તો તમારે એને પ્રેશરાઇઝ કરવા પડશે નહીં. ઇમ્પોર્ટન્ટ નહીં ગણાય એના માટે. તો એમ્પ્લોય સેલ્ફ મોટિવેટેડ એન્ડ કમિટેડ ટુ હિઝ ઇન્ટરેસ્ટેડ વર્ક. અહીંયા એમ્પ્લોય સેલ્ફ મોટિવેટેડ છે, એને પોતે જ પોતાની જાતે મોટિવેટ હંમેશા કરશે કે ના મારે આ કરવું છે, મારે આ કરવું જોઈએ. તમારે કોઈ માથે ઉભા રાખવાની, કોઈ સુપરવાઇઝર ની જરૂર પડવાની નથી. થર્ડ પોઈન્ટ, એન એવરેજ એમ્પ્લોયી લાઇક્સ ટુ એક્સેપ્ટ રિસ્પોન્સિબિલિટી. ત્યાં એવું કીધું હતું કે લોકો કામ સોંપશો તો કરશે એમાં ના નથી, પણ જવાબદારી આગળ વધીને જવાબદારી નહીં, એ લોકો ગાઈડન્સ લેશે તમારું, તમારા ગાઈડન્સ નીચે કામ કરશે, પોતે બીજાને ગાઈડ કરવા તૈયાર થશે નહીં. થિયરી વાયમાં એવું કહે છે કે એવરેજ એમ્પ્લોયી છે એ રેડી હશે નવા કામ માટે, રિસ્પોન્સિબિલિટી લેવા માટે, બીજાને ગાઈડ કરવા માટે,
in proper situation, and he fulfills his responsibility with complete sincerity and commitment. No matter jawabdari accepted nahi karta, they give their 110% to fulfill their responsibility. ये लोगों को बोलता हूँ, 100% बस, 100%. Sorry, ये पोते बोलता हूँ, efforts maximum. Fourth point, to strive for accomplishing the objective of the enterprise and get success are employee's personal achievement. मतलब आज employee संस्था में काम कर से, पर ये मायने जी का पन achievement मर से ना, ये संस्था में पोता नहीं कर से, क्या ना मैं क्या कर चुका हूँ, मैं क्या कर रही हूँ. Fifth point, in the present industrial situations, the intellectual capacity of an employee is partially utilized. એટલે અહીંયા અત્યારની જે સિચ્યુએશન છે એમાં જે કાઈ પણ ઇન્ડસ્ટ્રી જે છે ઓર્ગેનાઇઝેશન્સ એની અંદર વ્યક્તિમાં જે તે આવડત છે ને પૂરેપૂરી એનો ઉપયોગ થયો હોતો નથી. એટલે કાંઈક નવી તક મળે ને તો એ લોકો ઝડપી લે છે. પાંચે પાંચ અસમ્પશન્સ પ્રેઝમ્પશન્સ આપણે પૂરા કર્યા. ફોર ધ અબવ પ્રેઝમ્પશન્સ it is made clear from the above presumptions it is made clear that they are basically different from the presumptions of theory x. x karta tandan juda che. theory x this depicts human being as while theory y describes him as a self motivator. ya theory x evu keche ke vyakti arsu che. ya theory y evu keche ke na ai vyakti kaam karva mate hamesha thagganto hoy che. Theory X is the conventional theory, while the theory Y is a modern evaluation. Varsho juni je theory che, theory X che and theory Y che modern conventional che. As per the modern scientific approach, instead of strict control and other controls, such steps should be taken. Matlab ave paristhiti badlai gayi che. Ave evu keh che ke loko ne tame fear thi ke control nahi kari sako. Strict bada rules regulations thi nahi, pan shu karvu joise. Such steps should be taken which can develop the employee's activity and capacity and get involved in the functions of the unit. Matlab loko ne tame forcefully have nahi karai sako. Ek time hato ke loko beat hata, have beat nikli gayi chhe. Have loko ne tame motivate karso to loko same chaline kaam karse. For providing motivation and encouragement of the to the employee, steps should taken him to higher status, prestige and job satisfaction instead of only taking material related and security oriented steps. मतलब અહીંયા માત્ર ફર્સ્ટ અને સેકન્ડ લેવલ ના કામ કરવાથી જ ઇમોટિવેટ નહીં થાય, પણ તમારે આગળ વધીને તમારે બીજા પણ સ્ટેપ લેવા પડશે. મતલબ એ લોકોને પ્રમોટ તમે કરો, એ લોકોની પ્રેસ્ટીજ માં ગ્રેસિંગ આવે, મતલબ વધે, એ લોકોને કાર્યમાં સંતોષ મળે, કઈક એવા પગલા લેવાના કે જેનાથી એ લોકો માત્ર બેઝિક નીડ નહીં પણ આગળ એ લોકો કામ કરવા તૈયાર થાય. Moreover, efforts like co-management, decentralization of responsibility can become more effective and motivating according to Dr. McGregor. અહીંયા વાત એવી છે કે અહીંયા એવા પ્રકારના એમ્પ્લોયસ હશે કે જે લોકો માત્ર પહેલા બે લેવલની એટલે કે બેઝિક નીડ અને સેફ્ટી નીડ નહીં પણ આગળ જતા એ લોકો પોતે લીડરશિપ તરીકે લીડર તરીકે તરી આવે, આગળ પોતાની એક અલગ ઇમેજ ઊભી કરી શકે એના માટે એ લોકો તત્પર હશે, તો એ લેવલ સુધી તમારે એને સપોર્ટ કરવો પડશે એઝ અ મેનેજરિયલ પર્સન. તમારે ડિસેન્ટ્રલાઇઝેશન કરવું પડશે રિસ્પોન્સિબિલિટી નું અને ઓથોરિટી, એમને તમારે ઓથોરિટી આપવી પડશે. અકોર્ડિંગ ટુ ડોક્ટર મેગ્રેગોર અંડર થિયરી વાય કોઓપરેશન એન્ડ હાર્મોની શુડ બી એસ્ટાબ્લિશ બિટવીન લેબર એન્ડ મેનેજમેન્ટ. અહીંયા તમારે બહુ વ્યવસ્થિત રીતે લોકોને ડીલ કરવી પડશે એ લોકો સાથે. ધ મેનેજમેન્ટ શુડ ક્રિએટ સચ અ સિચ્યુએશન અંડર વિચ ધ એમ્પ્લોઈઝ આર એબલ to accomplish their personal objective along with accomplishing the organization's objectives. મતલબ અહીંયા પહેલા એવું હતું કે વ્યક્તિ કોઈ એક સંસ્થામાં વર્ષો સુધી કામ કરે રાખે, એને પ્રમોશન મળે તો એ ઠીક, ન મળે તો એ ઠીક, ચાલે રાખે. હવે એવું નથી, હવે વ્યક્તિ હંમેશા એ વિચારે છે કે આ સંસ્થામાં કામ કરવાથી મારો શું ગ્રોથ. તો અહીંયા સંસ્થાએ સંસ્થાના ગ્રોથની સામે એમ્પ્લોયના ગ્રોથનો પણ વિચાર કરવો પડશે, એને એવા એને ઓપોર્ચ્યુનિટી આપવી પડશે. ચેન્જ ઇન મેનેજરિયલ પોલિસી એઝ પર થિયરી વાય. According to Dr. McGregor, if the manager policy is formulated as per theory Y, then encouraging outcome can be obtained. Following are the such policy related measures. Pehlu che decentralization. And now a change in manager policy, third point lai liye as per theory Y. Matlab theory X na manso ne theory Y ma convert karva chhe. To theory Y na manso ne tamare vadhare motivate karva chhe. To tame tamari manager policy ma pan ketlak ferfaro lava padshe. તો પહેલો પોઈન્ટ છે એ છે
decentralization and interesting authority. અહીંયા સત્તા એક વ્યક્તિ પાસે જશે તો નહીં ચાલે, તમારે તમારા સબોર્ડિનેટ્સ ને પણ સત્તા આપવી પડશે. To give freedom in working in the employee to the employee is an increased authority and responsibility. મતલબ તમે કોઈ વ્યક્તિને કામ સોંપી દો, કામ તારે કરવાનું કેવી રીતે કરી તું છો, બરાબર, એટલે ફ્રીડમ આપી દીધી કામ કરવાની, બરાબર. તો આ કહેવાય ડિસેન્ટ્રલાઇઝેશન. ડિસેન્ટ્રલાઇઝેશન ઇન્ટરેસ્ટિંગ ઓથોરિટી બીકમ્સ બેનિફિશિયલ. હા, એમાં એબિલિટી હોવી જોઈએ, એ વ્યક્તિને તમે જે જવાબદારી સોંપો છો અથવા સત્તા આપો છો એ પચાવવાની તાકાત હોવી જોઈએ, તો એને દઈ શકાય. This makes the employee aware about his responsibility and get satisfaction by achieving the goal. And the dignity of labor and workers are maintained. And આજે તમે જ્યારે કોઈ વ્યક્તિમાં વિશ્વાસ મૂકો છો કે ના મને વિશ્વાસ છે મેં તને કામ સોંપ્યું તું પરફેક્ટલી કરી નાખીશ, બરાબર, તો આ એક ટ્રસ્ટ તમે જ્યારે એને આપો છો, સત્તા આપો છો કામ કરવાની, તો એ વ્યક્તિ સામે ચાલીને કામ કરે છે. કારણ કે એને એમ થાય છે કે ના સારું થશે તોય મારી જવાબદારી છે, ખરાબ થશે તો પણ મારી જવાબદારી ગણાશે, તો વ્યક્તિ ઓટોમેટિક જવાબદાર બનશે. સેકન્ડ પોઈન્ટ છે વર્ક એક્સપાન્શન. The employee's work should not only be increased, but such changes should be brought in which he can increase his creativity, develop his research sense, and accept challenging tasks. મતલબ વ્યક્તિનું કામ તમે વધારતા રહો એમ નહીં, એક નું એક કામ રિપીટ નથી કરાવવાનું, વર્કલોડ એમ નથી વધારવાનો, પણ વર્ક એક્સપાન્ડ એવી રીતે કરો કે એ કંઈક નવું શીખે, રૂટીન વર્ક કરતા કંઈક ચેલેન્જિંગ ટાસ્ક હોય. This will increase his interest in his work instead of just burdensome work, and he will have a sense of job satisfaction. એટલે આવું કાઈક ચેલેન્જીસ તમે જ્યારે કામમાં મૂકતા રહેશો ને તો એ વ્યક્તિ એક્ટિવ રહેશે, એકનું એક કંટાળાજનક કામ લાગશે નહીં એને, અને એક્ટિવલી એ વ્યક્તિ કામ કરી શકશે. થર્ડ પોઈન્ટ, કો પાર્ટનરશીપ એન્ડ પાર્ટિસિપેટરી મેનેજમેન્ટ. એઝ પર ધ મોડર્ન મેનેજમેન્ટ એપ્રોચ, એન એમ્પ્લોય ઇઝ નોટ જસ્ટ અ સર્વન્ટ, હી ઇઝ એન ઓનર ઓલસો. એટલે અહીંયા હવે એના મોડર્ન મેનેજમેન્ટ એપ્રોચમાં તમે એમ્પ્લોયીને માત્ર પગારદાર નોકર તરીકે ગણવાને બદલે તમે જ્યારે એને પાર્ટનર તરીકે ટ્રીટ કરો છો, બરાબર, માલિક, એ વ્યક્તિ પણ માલિક છે, એ વ્યક્તિ તમારા સંસ્થામાં પાર્ટનર છે, એવી રીતે તમે જ્યારે એને ફીલ કરાવશો તો એ વ્યક્તિ સંસ્થાના એમ્પ્લોય તરીકે કામ નહીં કરે પણ માલિક છું અને મારે મારી સંસ્થા માટે બેસ્ટ આપવું છે એ પ્રમાણે કામ કરશે. કો પાર્ટનરશીપ એન્ડ પાર્ટિસિપેટરી મેનેજમેન્ટ શુડ બી એડોપ્ટેડ, એ પણ હોવું જોઈએ, આ એક નવી થિયરી છે, એપ્રોચ છે. સો દેટ હી ડેવલપ્સ ધ ફિલિંગ ઓફ ઓનેસ્ટ, મતલબ એક માલિકીની લાગણી એનામાં આવશે. ઇફ હિઝ વોઇસ ઇઝ ઇન્ક્લુડેડ ઇન ધ ડિસિઝન્સ, ધેન ઇટ વુડ નોટ સીમ ધેટ ધ ડિસિઝન વોઝ ઇમ્પોઝડ ઓન હિમ. આજે કોઈ નિર્ણય લેવામાં વ્યક્તિને જો ઇન્વોલ્વ કરવામાં આવશો, પાર્ટિસિપેટ કરશું આપણે, તો તમે જે પાર્ટિસિપેટ એને કરાવો છો તો એ એવું નહીં લાગે કે મારા માથે કોઈ નિર્ણય થોપી દેવા આવ્યો છે. એ પોતે પોતાનો વોઇસ, મતલબ પોતાનો ઓપિનિયન આપે છે, અને એ જ્યારે ઓપિનિયન આપશે ને તો 100% પ્રોપર હોમવર્ક કરીને, મતલબ કે વિચારીને પોતાનો ઓપિનિયન આપશે, કારણ કે એને ખબર છે કે મારે આ ઓપિનિયનને કન્સિડર કરવામાં આવવાનું છે, એ પ્રમાણે આગળ કામ થવાનું છે, એ વ્યક્તિ ઇન્વોલ્વમેન્ટ એનું વધી જશે. He will have the feeling of prestige and pride. અને જ્યારે તમે પાંચમાંથી એક વ્યક્તિને એમ ના કે બહુ સરસ કામ કર્યું, બહુ પહેલું સારું કામ છે, તો એ વ્યક્તિને પ્રેસ્ટીજ અને પ્રાઇડ ફીલ થશે કે ના મને કન્સિડર કર્યો. ફાઇનાન્શિયલ બેનિફિટ્સ કેન નોટ બ્રિંગ સચ આઉટકમ. અને તમે 5 લાખ રૂપિયા કદાચ વધારે આપો ને તો એનાથી આ નીચે સંતોષ કે આ મજા આવે ને, એને સેટિસ્ફેક્શન મળશે ને, એને રૂપિયા મોનેટરી બેનિફિટ મળવાનું નથી. ફોર્થ વન, self-assessment method. As per the conventional approach, an employee is treated like a non-living thing, like material, machine, finance. જૂનો જે વર્ષો જૂની મેથડ હતી એમાં એવું હતું કે વ્યક્તિને તમે એક જેમ વસ્તુને કેમ હેન્ડલ કરતા એવી રીતે વ્યક્તિને કરતા હતા, મતલબ એનો કોઈ ઓપિનિયન નહીં, એને કોઈ જાતના રાઇટ્સ નહીં, કાંઈ નહીં, બરાબર. અને હવે એના ઓપોઝિટ, એના વિરુદ્ધમાં, ઇન કોન્ટ્રાસ્ટ ટુ ઇટ, એઝ પર ધ મોડર્ન સાયન્ટિફિક એપ્રોચ, ઇફ ધ એમ્પ્લોઈઝ ઇઝ રેકોગ્નાઇઝ એઝ અ લિવિંગ પર્સન, વ્યક્તિને એક જીવંત વ્યક્તિ તરીકે કન્સિડર કરીએ છીએ, હી ઇઝ ટેકન ઇન ટુ કોન્ફિડન્સ, એને કામ કરાવવા માટે આપણે એને વિશ્વાસમાં લઈએ છીએ, એન્ડ હિઝ પર્ફોર્મન્સ ઇઝ ઇવેલ્યુએટેડ, એનું કામ છે ને ઇવેલ્યુએટ કરશું, ઇટ વિલ હેલ્પ ટુ ડેવલપ હિઝ રિસર્ચ ટેન્ડન્સી એન્ડ ક્રિએટિવિટી, એન્ડ ડેવલપ સેન્સ ઓફ સેલ્ફ રિસ્પેક્ટ, જોબ સેટિસ્ફેક્શન એન્ડ અકમ્પ્લિશિંગ ઓબ્જેક્ટિવ. તો અહીંયા
આ રીતે વ્યક્તિને તમે જ્યારે એઝ અ હ્યુમન બીંગ કન્સિડર કરો છો, એની વસ્તુને, એની લાગણીને, એની બાબતને તમે ઇમ્પોર્ટન્સ આપો છો, તો એ વ્યક્તિ એક્ટિવલી કામ કરે છે. તમારે એનું ધ્યાન રાખવાની જરૂર નથી પડતી કે એને કામ કેવું કર્યું, શું કર્યું. એ વ્યક્તિ પોતે જ પોતાનું એસેસમેન્ટ કરે છે કે મારું આ કામ છે એ સારું છે, આ કામમાં આ વસ્તુ ખોટી હતી, આ કામમાં આ વસ્તુ છે. એ વ્યક્તિ પોતે જ પોતાની જાતને સેલ્ફ એસેસ કરે છે. આગળ વધીએ. ઇટ વિલ હેલ્પ ટુ ડેવલપ ઇઝ રિસર્ચ ટેન્ડન્સી એન્ડ ઓકે કમ્પ્લીટ કર્યો પોઈન્ટ. નેક્સ્ટ પોઈન્ટ ઉપર આપણે આવી જઈએ. એ છે સમરી. The manager can adopt any one of the theory X or the Y to determine his managerial behavior. Manager B માંથી કોઈ પણ એક theory ને adopt કરી શકે. Manager B માંથી કોઈ પણ એક theory ને adopt કરી શકે છે. એને એના employee નું observation કરવાનું છે. જો theory X વાળા mentality વાળા psychology વાળા employees હશે તો એ લોકોને એના આધારે treat કરવાના. Theory Y વાળા હોય એ લોકોને એ પ્રમાણે. કારણ organization માં કોઈ પણ એક theory કે mindset વાળા એમ્પ્લોઈઝ ક્યારેય નહીં મળે. અલગ અલગ પ્રકારના એમ્પ્લોઈઝ હંમેશા રહેવા. ઓકે, ઇફ હી એડોપ્ટ થિયરી એક્સ ધેન સ્ટ્રિક્ટ કંટ્રોલ, પનિશિંગ સ્ટેપ્સ, પ્રિસાઇઝ ડિરેક્શન્સ વુડ બીકમ એન ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ. હવે થિયરી એક્સ ને એમ્પ્લોયને વધારે લાગે તો એને શું કરવું પડશે? તો એક પ્રોપર કંટ્રોલ સિસ્ટમ, સ્ટ્રિક્ટ કંટ્રોલ સિસ્ટમ ડેવલપ કરવી પડશે. કામ ન થાય તો પનિશિંગ સ્ટેપ્સ એને અગાઉથી નક્કી કરેલા હોવા જોઈએ. પ્રિસાઇઝ ડિસિઝન મતલબ અગાઉથી ડિરેક્શન, મતલબ બધી જ વસ્તુ તમારે તૈયાર રાખવી પડશે. લોકો માત્ર કામ કરશે, જાતે નહીં કરે, તો બધી જ વસ્તુ તમારે એ લોકોને રેડી કરીને આપવી પડશે. અને જો થિયરી વાય વાળી એમ્પ્લોય લોકોને મળી ગયા, ધેન હિઝ બિહેવિયર ટુવર્ડ્સ એમ્પ્લોય વુડ બી ફેવરેબલ, ટ્રસ્ટિંગ, એન્ડ હી વુડ મેક એફર્ટ્સ ટુ મોટિવેટ ધ એમ્પ્લોયઝ થ્રુ આઉટ ડિફરન્ટ મેઝર્સ. તો અહીંયા જ્યારે થિયરી વાય વાળા એમ્પ્લોઈઝ એને વધારે લાગશે તો એવા ટાઈમે એનું કંટ્રોલિંગનું કામ ઘટી જશે, પણ એનું મોટિવેશનનું કામ વધી જશે. લોકોને મોટિવેટ કરવા, લોકોને એમ્પાવર કરવા, આ વસ્તુ એને મહત્વની ગણાશે. બેસિકલી મેન ઇઝ નોટ લાઈક વન ડિસ્ક્રાઇબ્ડ ઇન થિયરી એક્સ. હી વિશિસ ટુ સેટિસ્ફાય હિઝ રિક્વાયરમેન્ટ્સ આફ્ટર હિઝ બેઝિક રિક્વાયરમેન્ટ લાઈક ફૂડ, ક્લોથિંગ, એન્ડ શેલ્ટર. જે મેં અગાઉ પણ વાત કરી, રોટી, કપડા અને મકાન, આ ત્રણ જરૂરિયાત પૂરી થવા માત્રથી જ વ્યક્તિ સંતોષ નથી પામતો. ફરી પાછી નવી જરૂરિયાત સેફ્ટીની લેવામાં આવે છે. હી વિલ મેક એફર્ટ્સ ફોર ફુલફિલિંગ હિઝ રિક્વાયરમેન્ટ ઓફ સોશિયલ એન્ડ સેલ્ફ રેકોગ્નિશન. મોર ઓવર, હી ઇઝ અવેર દેટ બાય કેરિંગ આઉટ વર્ક ઓનલી હિઝ બેઝિક એન્ડ અધર રિક્વાયરમેન્ટ કેન બી સેટિસ્ફાઈડ. બિસાઇડ્સ ઇટ, હી ઓલ્સો ડિઝાયર્સ ચેન્જ. મતલબ અહીંયા નોર્મલી અત્યારના મોડર્ન જે એરા છે, અત્યારના 80% લોકો એવા હોય છે કે જે માત્ર પહેલી બે નીડથી પૂરું નથી થતું એમનું કામ, એ લોકોને હજી આગળ વધવાની અંદરથી ઈચ્છા હોય છે. હી ગેટ્સ બોર્ડ એન્ડ ટાયર્ડ ડ્યુ ટુ મોનોટોનસ એક્ટિવિટી. એકનું એક કામ કરવાથી વ્યક્તિને કંટાળો આવી શકે છે. ઇફ સમ વે ઇઝ ફાઉન્ડ વિચ કેન પ્રોવાઈડ એન્કરેજમેન્ટ, હિઝ એન્થુઝિયાઝમ ટુ ડુ સમથિંગ વર્થ વાઇલ કેન બી ડેવલપ. અને આ કંટાળાજનક જે ઘેરથી કામ કરતા આવ્યા છે એમાંથી બહાર આવવા માટે જો કંઈક વસ્તુ એને એવી આપવામાં આવે જેનાથી એ એન્કરેજ થાય, મોટિવેટ થાય, તો એને કામ કરવા માટે એને સપોર્ટ મળે છે. ઇફ એન એમ્પ્લોયી હેઝ ટર્ન લાઈક થિયરી એક્સ, ધેન ધ બિહેવિયર ઓફ ધ મેનેજમેન્ટ ઇઝ ટુ બી બ્લેમ્ડ. જ્યારે એક્સ નામની થિયરી, એક્સ થિયરી વાળી વ્યક્તિમાં વ્યક્તિ એમ્પ્લોય ટર્ન થઈ જાય છે તો તમામ વસ્તુ જે એ કોના ઉપર ગણવામાં આવશે કે મેનેજમેન્ટે કીધું એમ અમે આમ કર્યું. If an employee considered as lazy, work-avoiding person who can be punished, then the employee will behave like theory X due to internal dissatisfaction. અને જો તમે theory X પ્રમાણે તમે ટ્રીટ કરશો તો વ્યક્તિ ખરેખર theory X જેવો જ થઈ જશે. The manager should have trust on employees while seeking work from them. મેનેજરે પોતે વિશ્વાસ મુકતા શીખવું પડશે એમની પાસેથી કામ કરાવતા પહેલા. Adopt positive approach. Positive approach આપણે ધારીને લઉં કે આ વ્યક્તિ આવી જ, પહેલા એનામાં વિશ્વાસ મૂકો, એને તક આપો, પછી એનું જે કામ હોય છે એને તમે ઓબ્ઝર્વ કરો. ધ મેનેજર શુડ હેવ ટ્રસ્ટ, એ પતી ગયું. ડિસ્ટ્રસ્ટ એન્ડ નેગેટિવ એપ્રોચ ટુવર્ડ્સ એન એમ્પ્લોય વિલ લીડ હિમ ટુ રન અવે ફ્રોમ ધ વર્ક. આ જે વ્યક્તિના કામમાં તમે સતત માથે રહો, તમે એની અંદર લુક્સ કાઢતા રહો, એને નેગેટિવ સ્ટેટમેન્ટ એને આપતા રહેશો તો એ વ્યક્તિ 100% ડીમોરલાઇઝ થઈ જશે. Moreover, he will not gain any job satisfaction. એને કામમાં સંતોષ નહીં મળે, એના કામમાં હંમેશા ટકટક કરવાની કે હોય મેનેજરને. તો
Hence, which type of theory is adopted by the manager will determine the behavior of the employee. ઘણી વખતે મેનેજર કેવી થિયરી એડોપ્ટ કરે છે ને એના બેઝ ઉપર એમ્પ્લોય નું બિહેવિયર પણ ડિપેન્ડ હોય છે. No doubt can be raised against the above theories. However, it can be said that both are the extreme theories related to human nature and human behavior. Human being may neither be described by theory X nor be described by theory Y. Despite the presumptions of both the theories of being true, in reality, he may behave like theory X and sometimes like theory Y. Besides this, some of the employees among the thousands working in factory may be lazy or avoiding work. એટલે આ પેરેગ્રાફમાં એમ કીધું છે કે તમે જ્યારે પણ કોઈ સંસ્થા લઈને ઓર્ગેનાઇઝેશન લઈને બેસો છો તો ક્યારે તમને બધે બધું આખો સ્ટાફ થિયરી એક્સ વાળો કે થિયરી વાય વાળો એક થિયરી વાળો નહીં મળે. ઇવન જે વ્યક્તિ છે ને એ પણ એનું બિહેવિયર ક્યારેક થિયરી એક્સ પ્રમાણે બિહેવિયર હશે, ક્યારેક એ વ્યક્તિનું થિયરી વાય પ્રમાણે પણ હોઈ શકે. એટલે આ એક બહુ જ કહેવાય ને નાજુક પોઈન્ટ છે કે ડિસિઝન્સ મેનેજર કઈ રીતે લેવું, એમ્પ્લોય પાસે કઈ રીતે કામ કરાવવું. બહુ જ ઝીણવટપૂર્વકનું તમારું ઓબ્ઝર્વેશન હોવું જોઈએ વ્યક્તિ તમારા એમ્પ્લોયઝ ઉપર, અને એના પરથી તમારે એની પાસે ટેક્ટફુલી કામ કરવાનું રહેશે. નેક્સ્ટ લઈ લઈએ. ફાઇનલી ઇટ કેન ઓનલી બી સેડ ધેટ બોથ ધ થિયરીઝ પ્રોવાઈડ ગુડ ગાઈડન્સ ટુ ધ મેનેજર્સ. નો ડાઉટ, આપણે જ્યાં સુધી તમને અનુભવ નહીં થાય લોકો પાસે કામ કરવાનો કરાવવાનો ત્યાં સુધી તમે નક્કી નહીં કરી શકો. પણ આ બંને થિયરી જો તમે વાંચેલી હોય તો તમને 100% વ્યક્તિને જજ કરવામાં તમને હેલ્પફુલ થઈ શકે છે. ફોલોઈંગ ક્રિટિસિઝમ્સ વેર જનરલી ફાઉન્ડ અગેન્સ્ટ ધ થિયરી એક્સ એન્ડ થિયરી વાય ગિવન બાય મેગ્રેગોર. કોઈ પણ વસ્તુ આવે તો હંમેશા એનું ક્રિટિસિઝમ પણ રહેવાનું. તો પહેલો પોઈન્ટ લઈ લઈએ, પેજ નંબર 87 પર આપ્યું છે. સપોઝ ઇવન ઇફ All the employees select such, first point, instead of external encouragement, it is suggested to depend on internal motivation. Moreover, it is presumed that all the employees will repeat karu chu. Instead of external encouragement, it is suggested to depend on internal motivation. Moreover, it is presumed that all the employees will be encouraged by aspect like independence, authority and self achievement. In reality, it is too much to believe that always same thing would happen. Some of the persons may be afraid of such freedom, authority and responsibility and have escapism. This matter should not go beyond one's concentration. એટલે અહીંયા એવું કીધું છે કે આ જે આપણે વાત કરી થિયરી વાય માં કે વ્યક્તિને તમે ઓથોરિટી આપો, રિસ્પોન્સિબિલિટી આપો, ડિસેન્ટ્રલાઇઝેશન કરો, બરાબર, પાર્ટનરશિપ રાખો, કો પાર્ટનરશિપ, તો દરેક જગ્યાએ આ એપ્રોચ એપ્લાય ન પણ થઈ શકે એવું એક કમેન્ટ છે, ક્રિટિસિઝમ છે. ક્યારેક આ વસ્તુ છે એ એને વધારે પડતું ભાર પણ આપી દે છે. એ વ્યક્તિ પ્રેશરાઇઝ ફીલ કરે છે કોઈ કામ કરવા માટે કે ના, મારી આ જવાબદારી છે, મારે ગમે તેમ પૂરું કરવું પડશે. આ પ્રેશરને જો એ હેન્ડલ કરી શકે તો 100% આગળ વધશે, પણ જો એ પ્રેશર હેન્ડલ ન કરી શકો તો ફેલર ઓફ વર્ક બની શકે છે. સપોઝ ઇવન ઇફ ઓલ ધ એમ્પ્લોયીઝ સિલેક્ટ સચ ફ્રીડમ, ઇન્ટરેસ્ટિંગ ઓથોરિટી એન્ડ કો પાર્ટનરશિપ, ધેન ઓલસો ઇટ ઇઝ ટુ બી સેન ટુ વોટ એક્સટેન્ડ ધે વુડ બી ઇન કોન્સોનન્સ વિથ ધ ઓબ્જેક્ટિવ ઓફ ધ યુનિટ. એટલે અહીંયા તમે આટલી બધી વસ્તુ કર્યા પછી એવી કોઈ ગેરંટી નથી આપતું કે વ્યક્તિ પોતે 100% 120% 200% કામ કરશે જ, 100% પોતાનું આપશે જ, એના ક્યાંય કોઈ જગ્યાએ કોઈ ગેરંટી છે નહીં. સ્ટ્રેટસ ક્રિટિસાઇઝ્ડ ધીસ થિયરી સેઇંગ ધેટ એમ્પ્લોયીઝ હેવ નેચરલ લાઇકિંગ ફોર વર્ક ડ્યુરિંગ ધેર ફંક્શનિંગ ઇટસેલ્ફ, ધે ટ્રાય ટુ સેટિસ્ફાય ધેર હાયર લેવલ રિક્વાયરમેન્ટ વિચ ઇઝ નોટ સો રિયલિસ્ટિક અ પ્રઝમ્પશન્સ. એટલે અહીંયા બીજી એક ક્રિટિસિઝમ એક પણ છે, ટીકા ટિપ્પણી, કે આ થિયરી જે કહે છે કે એમ્પ્લોયી હેવ નેચરલ લેકિંગ ફોર ધ વર્ક, કામ કરવાની મજા ડ્યુરિંગ ધેર ફંક્શનિંગ ઇટસેલ્ફ, ધે ટ્રાય ટુ સેટિસ્ફાય ધેર હાયર લેવલ રિક્વાયરમેન્ટ્સ વિચ ઇઝ નોટ સો રિયલિસ્ટિક. મતલબ આ તમે વિચાર કે વ્યક્તિને કામ કરવાની મજા આપે એવું નથી, મહિનાના બધા દિવસ વ્યક્તિને મજા ન પણ આવે, ક્યારેક એવું પણ બને કે એનું ડિસલાઇક થઈ જાય કામ કરવા માટે.
समय छे, संजोगो छे, सिचुएशन बदलाय, व्यक्ति नो बिहेवियर पण बदलाय छे। એટલે કોઈ ડિફોલ્ટ તમે સેટ ના કરી શકો કે ના આ વ્યક્તિને તો હંમેશા કામ કરવાના ઓલામાં જ હોય છે। ઓકે આગળ જોઈએ। સમ એમ્પ્લોયસ મે ચૂઝ ટુ ગીવ ધેર મચ ટાઈમ ફોર ધેર ફેમિલી લાઈફ, સોશિયલ વર્ક એન્ડ હોબીઝ એન્ડ સેટિસ્ફાઈ ધેર હાઈ લેવલ ઓફ રિક્વાયરમેન્ટ ઇન ધીસ મેનર। ઈટ વુડ નોટ બી ગુડ ફોર મેનેજમેન્ટ ટુ ઇમ્પોઝ ધેર ઓન વિશીસ। An employee is a living person. Transforming him into a rigid structure of any particular theory may invite absurd adverse outcomes. मतलब आज कोई पण व्यक्ति हसे ने ई विचारे के दिवस ने आटला कलाक काम करजो, पण आटला कलाक तो व्यक्ति विचारे के कमाई छे कोना माटे, फेमिली माटे, बराबर। ક્યાંક બધા અલગ અલગ સામાજિક ફંક્શન્સ છે તમારે અટેન્ડ કરવાના હોય, સોશિયલ મીટિંગ્સ ગેધરિંગમાં જવાનું હોય, તો જરૂરી નથી કે કામ જ વ્યક્તિ માટે મોટિવેશન તરીકે કામ કરતું હોય, એની લાઈફમાં બીજા પણ ગોલ હોય શકે છે। તો અહીંયા ઈ વ્યક્તિને તમે કમ્પ્લીટ જો થિયરી વાયમાં કન્વર્ટ કરવાની વાત કરશો ને તો 24/7 વ્યક્તિ મશીનની જેમ કામ કરે તો ઇટ ઇઝ નોટ પોસિબલ। ઓકે, તો આ વસ્તુ તમારે માઇન્ડમાં રાખવી પડશે। અને જો બહુ આર્ટ ફોર્સફુલી કરવા જશો ને તો કદાચ એના એડવર્સ એટલે કે નેગેટિવ પરિણામો પણ આવી શકે છે। ફોર્થ, બિહેવિયર ઓફ મેની એમ્પ્લોયઝ ઇન ધ એન્ટરપ્રાઇઝ મે બી અકોર્ડિંગ ટુ ધ પ્રઝમ્પશન્સ ઓફ થિયરી એક્સ ફોર વિચ ધ મેનેજમેન્ટ પ્રઝમ્પશન્સ એન્ડ ધેર પોલિસીઝ આર મોર રિસ્પોન્સિબલ એન્ડ નોટ ધ હ્યુમન નેચર। સચ પ્રેઝન્ટેશન ઓફ ડોક્ટર મેકગ્રેગોર ડઝ નોટ સીમ ટુ બી પ્રોપર। અને અહીંયા એવું ફોર્થ ક્રિટિસિઝમમાં એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા જે એમ્પ્લોયનો બિહેવિયર છે એ થિયરી એક્સ પ્રમાણે પણ હોઈ શકે છે, જે મેનેજમેન્ટના પ્રઝમ્પશન અને પોલિસી એના માટે જવાબદાર હોય। વ્યક્તિનો સ્વભાવ કદાચ એવો ન હોય, પણ વ્યક્તિ તમે જે કંપનીમાં કામ કરો છો એની પોલિસી એવી હોય કે જેના લીધે વ્યક્તિ થિયરી વાય વાળા માઇન્ડસેટ વાળો હોય છતાં પણ થિયરી એક્સ પ્રમાણે બિહેવ કરે। ઓકે, તો આ કમ્પ્લીટ કર્યું ફોર્થ પોઈન્ટ। હવે ફિફ્થ લઈ લઈએ, સજેશન્સ। અબાઉ ઓલ અધર ક્રિટિસિઝમ્સ કેન બી રેઝ્ડ અગેન્સ્ટ મેકગ્રેગોર્સ પ્રિન્સિપલ, એ સિવાય પણ થઈ શકે છે। ઓફ કોર્સ ફોર ધ ક્રિએશન ઓફ સિસ્ટમ હેવિંગ ફ્રીડમ સેલ્ફ ડિસિપ્લિન નો હાઈવે ઇઝ રેડી વે। આજે આવી એક સિસ્ટમ બનાવવા માટે કોઈ તૈયાર વસ્તુ નથી કે તમે આમ ચાલશો એટલે આ વસ્તુ થઈ જશે, કોઈ એના સેટ ઓફ રૂલ્સ રેડીમેડ નથી, તમારે નક્કી કરવાના છે। ઓકે, હેન્ડ્રન્સ વુડ ડેફિનેટલી કમ ઓન ધ વે, હંમેશા અડચણો આવવાની છે। ઇટ ઇન્વોલ્વ્સ ટેક પ્લેસ, સોરી, ઇટ્સ ઇવોલ્યુશન ટેક પ્લેસ ઇન એવરી સિસ્ટમ। દરેક કોર્પોરેશન હશે, દરેક સંસ્થા હશે, પોતાની આખી સિસ્ટમ એ લોકો ડેવલપ કરવી પડે છે। ઇટ ગેટ સ્ટાર્ટેડ વિથ ધ કમ્બાઈન્ડ એફર્ટ્સ ઓફ ઓફિસર્સ એન્ડ આસિસ્ટન્ટ્સ। ધ કમ્બાઈન્ડ એફર્ટ્સ ઓફ ધ ઓફિસર્સ એન્ડ ધેર સબોર્ડિનેટ્સ ઓનલી કેન મેક ઇટ સક્સેસફુલ। ઇફ ધ મેનેજર પ્લેસ ધ રોલ ઓફ એન એડવાઇઝર બાય એડવાઇઝિંગ ઇન્સ્ટેડ ઓફ જસ્ટ ઓર્ડરિંગ and maintain freedom and self-respect of their subordinates, then he will be able to implement the control process. Pehla ek zamano hato ke tumhe order aapi do, rudely baat karo, koi authority hoy etle to attitude ma chhe, hove e zamano nathi, hove tamare tamara employees pase tactfully kaam karavanu chhe, ena mate tamare order aapnari vyakti ni jagyaye advisor tarike no role tamaro badlai gyo, pehla order aapvari vyakti no hato, hove advisor tarike no chhe। તમે એડવાઇઝર અને ઓર્ડરમાં ફેર એટલો છે કે એડવાઇઝ તમે આપો છો ને તો એમની પાસે ફ્રીડમ હોય છે કામ એમની રીતે કરવાનું, બરાબર। તો આ રીતે એ વ્યક્તિ છે એનું એક રિસ્પેક્ટ છે જળવાશે અને એ વ્યક્તિ ઉપર તમારો કંટ્રોલ પણ રહેશે। ધીસ મેક્સ અ સિસ્ટમ અ સેન્ટર ઓફ ડેવલપમેન્ટ ઇન્સ્ટેડ ઓફ અ લેગ પુલિંગ એરેના। મતલબ આ કહે ને કે ટાટિયો ખેંચ કહેવાય, લેગ પુલિંગ મતલબ આજે કોઈ વ્યક્તિ આગળ આવતી હોય ને એનો તમે પગ ખેંચી નીચે પાડી દો, એની જગ્યાએ તમે એને સપોર્ટ કરો, તમે એને ઉભો કરો, તમે આગળ વધવા માટેનો સ્ટેજ આપો, રસ્તો આપો, તો આમ થતા વ્યક્તિ પણ આગળ આવશે અને સંસ્થા પણ આગળ આવશે। ઇફ ઓલ અબાઉ થિંગ્સ મટીરિયલાઇઝ ધેન ઇટ ઇઝ નોટ સો ડિફિકલ્ટ ફોર ધ મેનેજમેન્ટ ટુ રિફ્લેક્ટ થિયોરી વાય। જો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીએ તો તમે થિયોરી વાય 100% એપ્લાય કરી શકો છો। ધ મેનેજમેન્ટ હેઝ ટુ રિપોઝ કેપેસિટી, સિન્સિયરિટી, ક્રિએટિવિટી એન્ડ readiness to shoulder responsibilities, only then they would be able to accomplish their objective. આજે તમારે એવા વ્યક્તિઓને શોધવા પડશે, એ લોકોની કેપેસિટી જોવી પડશે કે આ વ્યક્તિની કેપેસિટી આટલી છે, એના અકોર્ડિંગલી કામ આપો,
એને સિન્સિયરિટીને તમારે પહેલા ટ્રસ્ટ મતલબ પહેલા ક્વેશ્ચનિંગ કરવું પડશે કે આ વ્યક્તિ કેટલો સિન્સિયર છે, તમારે એસેસ કરવી પડશે. એની ક્રિએટિવિટી લેવલ કેટલું છે એ તમારે ચેક કરવું પડશે, અને એની તૈયારી કેટલી છે કોઈ જવાબદારી લેવાની, રેડીનેસ, બરાબર. તો આ તમામ બાબતોને ઓબ્ઝર્વ કરીને તમે ટેક્ટફુલી તમારા એમ્પ્લોયીઝને જો હેન્ડલ કરશો તો તમે તમારો ઓબ્જેક્ટિવ છે, ગોલ છે, 100% અચીવ કરી શકશો. સો આજનું સેશન આપણે કમ્પ્લીટ કરીએ, ફરી મળીશું આવતા સેશનમાં નવી થિયોરી સાથે. ત્યાં સુધી ખાસ આઈ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ, પ્લીઝ સ્ટે એટ હોમ, સ્ટે સેફ.